हेलो एवरीवन, वेलकम टू स्टार एजुकेशन यूट्यूब चैनल। स्टार एजुकेशन यूट्यूब चैनल में आप सबनु खूब खूब स्वागत है। आज जो वीडियो है आप चर्चा करशू 10 महीना तमाम इम्पोर्टंट करंट अफेर। डेली मात्र 10 मिनट की अंदर दिवस कई अगजना करंट अफेर होती परीक्षा महत्वपूर्ण होम करंट अफेर मत 10 मिनट की अंदर कवर कर लीए छे। तो आ वीडियो पीएससी और गुण सेवा की तमाम परीक्षाओं में उपयोगी बन सेलिग्राम चेनल जॉइन कर सको। मत स्टार एज्युकेशन लखी टेलिग्राम में सर्च करशो एट तमने टेलिग्राम चेनल अवेलेबल थी जैसे आ प्रकार। हाल में 300 लोगए टेलिग्राम चेनल जॉइन करेली है। डेली 5 प्रश्न है जे जूना करंट अफेर में हूँ तमने आ टेलिग्राम चेनल अंदर रिविजन करूँ छूँ। तो रिविजन जरूर थी जॉइन करजो। अत्यारे फेब्रुआरी महीना करंट अफेर है जेनों आपणे रिविजन करीए छीए बराबर। तो खास रिविजन टेलिग्राम चेनल जरूर जॉइन करजो। बाकी व्हाट्सएप ग्रुप में 5 नवा ग्रुपनी लिंक डिस्क्रिप्शन में आपेली है। तो जे फूल व्हाट्सएप ग्रुप आता था ए हवे प्रॉब्लम नहीं थाय। डिस्क्रिप्शन में आपेला 5 व्हाट्सएप ग्रुप में कोईपण एक व्हाट्सएप ग्रुप जॉइन कर लेजो। जे लोग हजी सुधी जॉइन नहीं कर डेली करंट अफेर पीडीएफ myjeevatikare.com वेबसाइट में मेळवी सको। ई मेगेजीन है यो हाल में ज आप 18 अंक पब्लिश कर दीदो है जेमा मे महीना फर्स्ट वीकना करंट अफेर से कवर करेला है। तो मे महीना फर्स्ट वीकना करंट अफेर ई मेगेजीन अवेलेबल थी चूकी है। तो डिस्क्रिप्शन में आपेली ई मेगेजीन लिंक में तब ई मेगेजीन पर डाउनलॉड कर सको। शुरू करिए आज 10 महीना करंट अफेर। सौथी पहलो प्रश्न आज वीडियो की अंदर, ताजेतर में भारत क्या मंत्रालय गरुड पोर्टल लॉन्च करू है। खास याद रखो गरुड पोर्टल से लॉन्च करूँ नागरिक उड्डयन मंत्रालय द्वारा। तो ऑप्शन बी आपणो आंसर है, नागरिक उड्डयन मंत्रालय है एने ताजेतर में ज गरुड पोर्टल लॉन्च कर्यु छे। तो आ गरुड पोर्टल छे बराबर ए नागरिक उड्डयन मंत्रालय द्वारा लॉन्च करवामां आवेलुं छे। तो नागरिक उड्डयन मंत्रालय ने मंत्री कोण ए पण खबर होवी जोईए, हरदीप सिंह पुरी बराबर। अने आ गरुड पोर्टल पूरु नाम पण आपणने याद रहेवुं जोईए। गरुड पोर्टल छे बराबर एनु पूरु नाम खास याद रखो, गवर्नमेंट ऑथोराइजेशन फॉर रिलीफ यूजिंग ड्रोन। तो खास पूरु नाम पण पूछी शकाय अथवा तो एवी रीते पण प्रश्न बने जे रीते हूँ पहला बनावतो हतो के गरुड में ए नो अर्थ शुं थाय छे, आर नो अर्थ शुं थाय छे, डी नो अर्थ शुं थाय छे। तो आवी रीते प्रश्न निकली सके। तो ए माटे आपणे गरुड नुं पूरु नाम खबर होवुं जोईए, गवर्नमेंट ऑथोराइजेशन फॉर रिलीफ यूजिंग ड्रोन। हवे बात करूँ तो आ गरुड पोर्टल छे बराबर एना अंतर्गत राज्य सरकारो जाहिर स्थळो छे एने डिसइन्फेक्ट करवा माटे थईने ड्रोन विकसित करशे। आ सिवाय 400 फूट ऊंची इमारतो छे एने सैनिटाइज करवा माटे गरुड एरोस्पेस स्टार्टअप अंतर्गत छे एक कोरोना किलर ड्रोन विकसित करवामां आवेलो हतो। तो आवी ज रीते छे हवे दरेक राज्यनी राज्य सरकारो छे ए पब्लिक प्लेस छे एने सैनिटाइज करवा माटे थईने ड्रोन विकसित करशे। तो आ माटे थईने आ गरुड पोर्टल लॉन्च करवामां आवेलुं छे। नेक्स्ट, विश्व थेलेसेमिया दिवस आनी उजवणी ક્યારે થાય છે? વિશ્વ થેલેસેમિયા દિવસ ઉજવાય છે 8 મેના રોજ। તો ઓપ્શન સી આપણો આન્સર છે। તો 8 મેના રોજ ઉજવાય છે વિશ્વ થેલેસેમિયા દિવસ। આ વખતની થીમ શું હતી? થીમ ગયા વર્ષે પણ લાંબી લાંબી હતી, આ વખતે પણ લાંબી લાંબી છે। તો થીમમાં તમારે કેટલું યાદ રાખવાનું એ પણ હું તમને જણાવી દઉં। જો પ્રશ્ન પૂછાય તો એટલું વાક્ય તો ખાસ આપેલું જ હોય, કદાચ પાછળનું સેન્ટેન્સ એ લોકો સ્કીપ કરે, પરંતુ એટલું વાક્ય ખાસ યાદ રાખજો, ધ ડ્રોઈંગ ઓફ અ ન્યૂ એરા ફોર થેલેસેમિયા। તો એટલું વાક્ય ખાસ યાદ રાખજો, બાકીનું જે સેન્ટેન્સ છે એ કદાચ ઓપ્શનની અંદર આપેલું પણ હોય અથવા તો ન પણ આપેલું હોય। સૌથી પહેલી વખત આ થેલેસેમિયા દિવસ ક્યારે ઉજવાયેલો? સૌથી પહેલી વખત ઉજવાયેલો તો 1994ના રોજ, અને ક્યારે ઉજવાય છે? આ 8 મેના રોજ, 8 મે 2020ના રોજ આપણે હાલમાં જ થેલેસેમિયા દિવસની ઉજવણી કરી છે। અને સૌથી પહેલો ઉજવાયો 1994માં। આ વખતની થીમ શું હતી? ધ ડ્રોઈંગ ઓફ અ ન્યૂ એરા ફોર થેલેસેમિયા, ટાઈમ ફોર અ ગ્લોબલ એફર્ટ ટુ મેક નોવેલ થેરાપીસ એક્સેસિબલ એન્ડ એફોર્ડેબલ ટુ પેશન્ટ। નેક્સ્ટ, તાજેતરમાં વિશ્વ રેડક્રોસ દિવસ એની ઉજવણી ક્યારે કરવામાં આવી? વિશ્વ રેડક્રોસ દિવસની ઉજવણી એ પણ 8 મેના રોજ કરવામાં આવેલી હતી। તો ઓપ્શન સી આપણો આન્સર છે, વિશ્વ રેડક્રોસ દિવસ એ પણ 8 મેના રોજ ઉજવાય છે। કોનો જન્મદિવસ છે? તો હેનરી ડુરેન્ટનો જન્મદિવસ છે, જેની જન્મજયંતિને આપણે વિશ્વ રેડક્રોસ દિવસ તરીકે ઉજવીએ છીએ, વિશ્વમાં શાંતિ માટે બરાબર। તો
હેનરી ડુરેન છે એમનો જન્મ ક્યારે થયેલો હતો એ પણ યાદ રાખજો. હેનરી ડુરેનનો જન્મ થયેલો હતો 8 મે 1828 ના રોજ, અને એમના જન્મ જયંતિને આપણે ઉજવીએ છીએ વિશ્વ રેડક્રોસ દિવસ તરીકે. તો અને બીજી એક મહત્વની વાત, આ હેનરી ડુરેન છે એ ICRCના સ્થાપક હતા, બરાબર. તો ICRCનું પૂરું નામ પણ યાદ રાખજો, ઇન્ટરનેશનલ કમિટી ઓફ ધ રેડ ક્રોસ, બરાબર. ઇન્ટરનેશનલ કમિટી ઓફ ધ રેડ ક્રોસ આ ICRCનું પૂરું નામ છે, જેની સ્થાપના થઈ હતી 17 ફેબ્રુઆરી 1863ના રોજ. મુખ્ય મથક એનું આવેલું છે સ્વિટ્ઝર્લેન્ડના જીનીવા ખાતે. તો હેનરી ડુરેન છે એના સ્થાપક હતા, અને આથી જ એમના જન્મ જયંતિને આપણે વિશ્વ રેડક્રોસ દિવસ તરીકે ઉજવીએ છીએ, બરાબર. ત્યાર પછી તાજેતરમાં કયા દેશે પોતાની કરન્સી બદલવાની જાહેરાત કરી છે? મારા ખ્યાલથી કોઈ એવું નહીં હોય કે જેને આ પ્રશ્નનો આન્સર ખબર ન હોય. તો તાજેતરમાં જ ઈરાને પોતાની કરન્સી બદલવાની જાહેરાત કરી છે. ઓપ્શન બી આપણો આન્સર છે. ઈરાને પોતાની કરન્સી અત્યારે હાલમાં કઈ છે? રિયાલ છે. અને હવે બદલીને શું નવી કરન્સી કઈ જાહેર કરી છે એણે? તોમાન નામની નવી કરન્સી જાહેર કરી છે ઈરાને. તો એક તોમાનમાં કેટલા ઈરાની રિયાલ છે એનો સમાવેશ કરવામાં આવે છે? તો એક તોમાનની અંદર 10,000 ઈરાની રિયાલનો સમાવેશ કરવામાં આવેલો છે. પ્રશ્ન એમ પણ પૂછાય કે એક તોમાન બરાબર કેટલા ઈરાની રિયાલ, બરાબર. તો આવી રીતે પણ પ્રશ્ન પૂછાય. તો એ માટે આપણને આ વસ્તુ ખબર હોવી જોઈએ, જૂની અને નવી કરન્સી વચ્ચેનો ડિફરન્સ. આ સિવાય ઈરાનની વાત આવી છે તો ઈરાનના રાષ્ટ્રપતિ છે હસન રૂહાની અને રાજધાની છે તેહરાન. ચલો, ઈરાક છે, ઈરાકમાં હાલમાં જ નવા પ્રધાનમંત્રી બન્યા છે. આ નવા પ્રધાનમંત્રીનું નામ તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે, યાદ રાખજો. ઈરાકનું પૂછું છું, ઈરાક, બરાબર. તો ઈરાકના નવા પ્રધાનમંત્રી તમારે મને કોમેન્ટમાં કહેવાના છે. તાજેતરમાં UNEP એમાં ભારતના ગુડવિલ એમ્બેસેડર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો ભારતના ગુડવિલ એમ્બેસેડર બન્યા છે UNEP ની અંદર દિયા મિર્ઝા. તો ઓપ્શન એ આપણો આન્સર છે. પહેલાં પણ એ જ હતા, અને ફરી 2 વર્ષ માટે એમના કાર્યકાળની અંદર વધારો કરવામાં આવેલો છે. તો ગુડવિલ એમ્બેસેડર તરીકે દિયા મિર્ઝા એને 2 વર્ષ માટે ફરી વખત નિમણૂક થયા છે. UNEP ની વાત આવી છે તો UNEP નું પૂરું નામ યાદ રાખજો, યુનાઇટેડ નેશન એન્વાયરમેન્ટ પ્રોગ્રામ, આ UNEP નું પૂરું નામ છે. એની સ્થાપના થઈ હતી 5 જૂન 1972ના રોજ, અને એનું મુખ્ય મથક આવેલું છે કેન્યાના નાઇરોબીમાં. તો આટલી બાબતો આમાંથી તમારે યાદ રાખવાની છે. ચલો, એક પ્રશ્નનો આન્સર કોમેન્ટમાં આપજો. હાલમાં સંયુક્ત રાષ્ટ્રના વડા કોણ છે એનો આન્સર તમારે મને કોમેન્ટની અંદર આપવાનો છે. હવે વાત કરીએ આજના ક્વિક ન્યૂઝની. તાજેતરમાં ભારત સરકારે કયા દેશને 2.5 મેટ્રિક ટન હાઇડ્રોક્સી ક્લોરોક્વિન મેડિસિન મોકલવાની જાહેરાત કરી છે? તો તાજેતરમાં જ મેક્સિકોને ભારતે 2.5 મેટ્રિક ટન હાઇડ્રોક્સીક્લોરોક્વિન મોકલવાની જાહેરાત કરી છે. આ સિવાય માલદીવ્સને મોકલેલી હતી, અને અમેરિકાને પણ દવા પહોંચાડી હતી. તો ઘણા બધા દેશોને દવા પહોંચાડી છે, બાંગ્લાદેશને પહોંચાડી છે, નેપાળને પહોંચાડી છે. તો આ તમામ દેશોના નામ યાદ રાખજો, કેમ કે પ્રશ્ન એક એવો બની શકે આમાંથી કે ભારતે નીચેનામાંથી કયા દેશને દવાઓ મોકલેલી છે અથવા તો મોકલેલી નથી, બરાબર. તો ભારતે જે જે દેશોને દવા મોકલેલી છે એ તમામ દેશોના નામ પણ આપણને યાદ હોવા જરૂરી છે. નેક્સ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં IOCL એટલે કે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ એના નવા ચેરમેન કોણ બન્યું છે? તો એના નવા ચેરમેન બન્યા છે IOCLના શ્રીકાંત માધવ વૈદ્ય. તો આપણો આન્સર છે શ્રીકાંત માધવ વૈદ્ય. સ્થાપના ક્યારે થઈ હતી IOCLની? IOCLની સ્થાપના થઈ હતી 30 જૂન 1959ના રોજ, અને એનું મુખ્ય મથક આવેલું છે નવી દિલ્હી ખાતે. નેક્સ્ટ, તાજેતરમાં જાહેર થયેલા WHOના એક રિપોર્ટ મુજબ એપ્રિલ મહિનામાં પ્રતિ દિવસ કેટલા કોરોના કેસ નોંધાયા છે? આખા વિશ્વની વાત થઈ છે. તો WHOનો આ રિપોર્ટ જાહેર થયો છે તાજેતરમાં જ, અને આ રિપોર્ટ મુજબ એપ્રિલ મહિનામાં એક દિવસની અંદર કુલ કેટલા કેસ વિશ્વની અંદર નોંધાયા છે? 80,000. એક દિવસની અંદર 80,000, એટલે બહુ મોટો આંકડો કહેવાય ફ્રેન્ડ્સ. તો ક્યારે આ આંકડો છે ઘટવાનું શરૂ થશે એ હજી સુધી કોઈને ખબર નથી. તો આગળ વધીએ. તાજેતરમાં આયુષ સંજીવની એપ એનો શુભારંભ કોના દ્વારા કરવામાં આવેલો? આયુષ સંજીવની એપ છે એનો શુભારંભ કરવામાં આવેલો છે સ્વાસ્થ્ય મંત્રી ડૉક્ટર હર્ષવર્ધન દ્વારા. અગાઉ મેં તમને એક એપ્લિકેશનનું લિસ્ટ લખાવેલું હતું, તો એની અંદર આ એક એપ્લિકેશન પણ એડ કરી દેવાય કે આનું લોન્ચિંગ કોણે કરેલું? તો સ્વાસ્થ્ય મંત્રી ડૉક્ટર હર્ષવર્ધન દ્વારા, બરાબર.
તાજેતરમાં પ્રત્યેક જિલ્લાની હોસ્પિટલમાં વેન્ટિલેટરવાળા બેડની સુવિધા પ્રદાન કરનાર ભારતનું સૌ પ્રથમ રાજ્ય કયું બન્યું છે? તો વેન્ટિલેટરવાળા બેડની સુવિધા પ્રદાન કરનાર ભારતનું સૌથી પહેલું એવું રાજ્ય બન્યું છે કે જેણે દરેક જિલ્લામાં વેન્ટિલેટરવાળા બેડની સુવિધા આપી છે. તો આ રાજ્ય છે ઉત્તર પ્રદેશ. અને ઉત્તર પ્રદેશમાં જિલ્લાની સંખ્યા કેટલી છે? 75. તો આ 75 જિલ્લાની અંદર વેન્ટિલેટરવાળા બેડની સુવિધા રાખવામાં આવી છે અને એવું ભારતનું પ્રથમ રાજ્ય બની ગયું છે જેનું નામ છે ઉત્તર પ્રદેશ. તાજેતરમાં કયા રાજ્યની સરકારે સેવાનિવૃત્તિની ઉંમર 59 વર્ષ કરી છે? આ રાજ્યમાં સેવાનિવૃત્તિની વર્ષ હતી 58 અને એક વર્ષ વધારી દીધી છે અને હવે કેટલી થઈ ગઈ છે? 59 વર્ષ કરી દીધી છે. આ રાજ્યનું નામ છે તમિલનાડુ. તમિલનાડુએ તાજેતરમાં જ સેવાનિવૃત્તિની વર્ષમાં વધારો કર્યો છે. તાજેતરમાં ભારતના કયા આઈઆઈટીએ પુનઃ ઉપયોગ કરી શકાય તેવું માસ્ક વિકસિત કર્યું છે? તો આ માસ્ક છે એને વોશ કરીને તમે રીયુઝ કરી શકો છો અને કેટલી વખત વોશ કરી શકાય? 50 વખત વોશ કરી શકાય એવું આમાં સૂચન કરેલું છે અને આ માસ્ક તૈયાર કરેલું છે આઈઆઈટી દિલ્હી. આઈઆઈટી દિલ્હી દ્વારા આ માસ્ક તૈયાર કરવામાં આવેલું છે. તો આ તો આજનો વિડીયો. મજા આવી તો લાઈક કરો, શેર કરો આપના મિત્રો સાથે. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ સિમ્બોલ જરૂર દબાવો જેથી આવનારા વિડીયો નોટિફિકેશન મળતી રહે. મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર નવા કરંટ અફેર્સ સાથે. ત્યાં સુધી રજા લઈએ. આવજો. બાય બાય. ગુડ નાઇટ.